હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું લીલા લસણનું શાક। તો આ શાક તમે એકવાર બનાવશો તો તમે આ રીતે જ વારંવાર લસણનું શાક બનાવશો। તો ચાલો શરૂ કરીએ। તો આપણા લીલા લસણનું શાક બનાવવા મેં અહીંયા એક પેનમાં 1 ચમચી જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે આપણે એમાં एक नानी अर्धी चमची जेटली ज रई एड करीशुं ने रईने आपणे थोड़ी ततळवा दईशुं। तो आपणे रई ततळवा लागी छे। हवे एमां आपणे अर्धी चमची जीरुं एड करीशुं अने एक पिंच जेटली ज आपणे हींग एड करीशुं। हवे एमां आपणे 1 चमची आदू मरचानी पेस्ट एड करीशुं। એને આપણે એક થોડી વાર જ 20 સેકન્ડ જેવું જ આપણે સાતળી લઈશું। હવે એમાં આપણે ડુંગળીની પેસ્ટ એડ કરીશું। તો મેં અહીંયા એક મોટી ડુંગળી લઈ એની આ રીતે પેસ્ટ તૈયાર કરીશું। તમે એને ઝીણી સમારીને પણ લઈ શકો। હવે ડુંગળીને આપણે 1 થી 1.5 મિનિટ જેવી સાતળી લઈશું એટલે થોડો કલર ચેન્જ થઈ જાય અને આપણે ડુંગળી ચડી પણ જાય। તો 1.5 મિનિટ જેવું થઈ ગયું છે। આપણી ડુંગળીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે। હવે એમાં આપણે આ 1 વાટકી લસણ એડ કરી દઈશું। લસણને પણ આપણે 1 મિનિટ જેવું સાતળી લઈશું। तो लसन पर थोड़ू संतळाई गई है। आप लसन ने वधारे चढ़ाववानुं नथी, थोड़ू काचू पाकू ज राखवानुं छे। हवे एमां मैं अर्धी वाटकी मेथी लीधी छे अने धोई साफ करी लीधी छे ए आपणे एड करी दईशुं। तमे लीली मेथी ना नाखवी होय तो तमे 1 चमची कसूरी मेथी एड करी देवानी। हवे एमां आपणे 2 नाना टामेटानी प्योरी करी छे ए आपणे एड करी दईशुं। आने पण आपणे सातળી लईशुं એટલે ટામેટા સરસ ચડી જાય। હવે આથી આપણે મસાલા પણ કરી દઈશું। તો 1 અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને તીખા જોઈતી હોય એ પ્રમાણે મરચું મેં થોડું જ લીધું છે, ખાલી આદુ મરચાં થોડા તીખા છે એટલે स्वाद प्रमाणे मीठू एड करीशुं। बधुं सरस मिक्स करी लईशुं। हवे आपणे तेल छूटुं पड़े त्यां सुधी आपणे थवा दईशुं। ढांकण ढांकी दईशुं એટલે આપણે ટામેટા ચડી જાય અને મસાલો પણ સંતળાઈ જાય। તો 2 મિનિટમાં જ આપણું સરસ ટામેટાને સંતળાઈ ગયા છે અને તેલ પણ બહાર આવી ગયું છે। હવે એમાં આપણે થોડું ઘી એડ કરીશું। લસણ છે એટલે થોડું ઘી એડ કરીશું તો એનો ટેસ્ટ સરસ લાગશે। અને આ થોડું ઉપરથી લીલું લસણ એડ કરીશું અને 2 ચમચી ધાણા એડ કરીશું। સરસ મિક્સ કરી લઈશું। તો ઉપરથી લસણ નાખવાથી એનો ટેસ્ટ સરસ આવે છે। तो આપણું લીલા લસણનું શાક તૈયાર છે। એને આપણે હવે સર્વ કરીશું। તો આપણે સર્વ કરીશું। તો તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણું લીલા લસણનું શાક બન્યું છે। હવે એને આપણે રોટલી, રોટલો, પરાઠા બધા સાથે ખાઈ શકીએ, પણ મેં આ બાજરીના રોટલા સાથે સર્વ કર્યું છે, સાથે ગોળ। જો તમારે થોડું ગળપણ જોઈતું હોય તો તમે અંદર પણ થોડો ગોળ એડ કરી શકો। મેથીની થોડી કડવાશ ના ગમતી હોય ને તો થોડું ગોળ એડ કરી શકો। તો તૈયાર છે આપણું લીલા લસણનું શાક। જો તમે પંજાબી શાકને આ શાક ખાશો તો તમે પંજાબી શાક પણ ભૂલી જશો। ઉપરથી થોડું લસણ એડ કરીશું। તો જો તમને આ મારે લીલા લસણના શાકની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો। ફરી મળીશું આવા નવા વિડીયો સાથે। ધન્યવાદ।